જબુકે આ કાળી કાળી વાદળીમાં વીજળી જબુકે એ બોલે છે કળાયલ મોર કે જોને બોલે છે કળાયલ બોલે છે મોર કાળી કાળી વાદળીમાં એ વીજળી જબુકે મેઘે મંડાના છે મંડા કે બોલે કળાયલ બોલે છે મોર અને કાળી વાદળડી તુને વિનવેર બેગડી નાસી લે રંગ મોરલા એ જાય છે મારે સહેલીનો આ સાથ દો બેગડી નાસી લે રંગ મોરલા કાળી વાદળડી તુને વિનવેર બેગડી નાસી લે રંગ મોરલા હે 12 મહિને પાછા આવશું રે બેગડી નાસી લે રંગ મોરલા બેગડી નાસી લે રંગ મોરલા હે નાસે વનરા ને નાસે ડુંગરા રંગ ભર નાસી લે રંગ મોરલા કાળી કાળી વાદળીમાં વીજળી જબુકે કાળી વાદળડી તુને વિનવેર બેગડી નાસી લે રંગ મોરલા એ જાય છે મારે સહેલીનો આ સાથ જો બેગડી નાસી લે રંગ મોરલા અને અષાઢી માહોલ હોય અને એક ધરતી પુત્ર જયારે ખેડૂત પુત્ર છે આખો જેઠ મહિનો કોરો વયો જાય તો એના ખંડમાં ખટક્યો ન થાય પણ અષાઢનો એક દાડો પણ કોરો જાય તો એના ખંડમાં છે ખટકો થાય અને ગામનું ગામ હોય ધીરે ધીરે પંખીના માળા જેવું ગામ હોય પક્ષીઓ છે કદરો કરતા હોય નદીઓ છે એમ કહેવાય છે કે ધરતીના ખોરા આ વસુંધરાને મળવા માટે ટપક ટપક મળવા આવતા હોય અને આવું વર્ણન થતું હોય સવારમાં સૂર્ય ભાસ્કરનું કિરણ પેલા પૃથ્વીના પર ઉપર પડે સમ સમ તડક્યો છે ખીલવાટ કરતો હોય અને આમ કહેવાય છે કે દક્ષિણ વતરની આ કાળી ડિમાન્ડ વાદળિયું સડે અને ધીમે ધીમે વિશ્વમાં વીજળી ઝબકતી હોય ને કોઈ કવિએ જયારે પોતાની કલમથી રહેવાનું નહીં અને બે શબ્દો જયારે ટાંકી દીધા તો કેવા એ પંક્તિનું વર્ણન કરતા ઝવેરચંદ મેઘાણીને આપણે યાદ કરવા હોય તો ઘન ઘોર સડે સૌ સૌ મારું મોર બની તન ગાટ કરે કે ઘન ઘાર ઘાર મેં ગટા ગગને ગગને ઘર જાટ ફરે ઘુમરી ઘુમરી ઘર જાટ ફરે અને મધુરા મધુરા મુલકાઈને મેઢા મેઢક એટલે ડેડકો મધુરા મધુરા મુલકાઈને મેઢા આજને સુને સુબાત કરે મારું મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે કે ઘન ઘારા ઘન ઘારા ઘારા મે ગટા ગગને ગગને ઘર જાટ ફરે ઘુમરી ઘુમરી ઘર જાટ ફરે અષાઢ ગંગુમીએ લુમીએ વાદળ બેવાર સોવરિયા એ નગાજ કરે આજ સોય તણી રખ સંભારિયા અષાઢ ગંગુમીએ લુમીએ વાદળ બેવાર સોવરિયા એ નગાજ કરે આજ સોય તણી રખ સંભારિયા ઘન ઘોર સરે સૌ સૌ મારું માન આજ મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે એ મારું મન મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે અષાઢ ને તારમ ને તારમ મહારામ ધનધારા એ મન કો તારમ સંડી તારમ દાતારમ કહે રાધા પ્યારી મેં બલિહારી અરે રે રે ગોકુળ ના હોય ગિરધારી આજ ગોકુળ ના હોય ગિરધારી કન ગોર સરે જવ જવ મારું મા